જવું પણ બાઈક હ નહીં કોનો હાલ બાઈક માંગુ પેલા કહે તો બાઈક આલશે નહીં પણ કોણ હાડું જ ફોન કરું હાડું બાઈક મળશે કદાચ જોઈ છે બાઈક બહાર જવું લગનમાં એ હા એવું એ હારો વાંધો ને હાડો હાડું એ મને ના આજ લગી ના નહીં પણ હજ ચમ મને ના પાડી જોવું પડશે મારે જવા દે હાડું એ ચમ ના પાડી છે નક્કી દે ને મારે હારી ના કહી દેશે ભૂખ લાગી નાસ્તો કરવા દઈશું બાઈક નહીં હારું રાજદીપ કાકાનું બાઈક લઈએ રાજદીપ સિંહ હાલશે ખરા હાલ છે ને તો મારા કાકાને મનાય આવો માઇન દઈશું હા બેહું ને બાઈક જોઈએ સારું બાઇક લેવા આવા આયા હ ને હાડું ના પાડી હ શું થશે હાલી જ દઉં ને મારું બાઈક તો આલું જ પડશે અમારે બહાર જવાનું નાસ્તો કરા દઉં બાઇક આલું ખરું પણ મારા હાડું ખબર પડી ના જોઈએ નહીં જો ખબર પડી તો તમારે ભમાયા વગર નહીં રહો બાઈક તો મારે હાડું હતું ના મને ફોન કર્યો દે હાડું હલો બાઈક કઈ તમારું હાડું ના હોય ઘેર બાઈક તમારું તો તમારો ભત્રીજો લઈને ગયો એવું લાગે ના ના મેં જોયું ને બાઈક તમારું હલો એવું સારું હું આવું હેડો તમારે ઘેર હા હા હું આવું તમારે ઘેર હેડો હારું રાજદીપસિંહ ના હાડું આવો હવે આવો દિલીપસિંહ કે બાજુ હાડું તો જવું થોડું કમ હતું હાડું તો જવું હા તો ફરતા પાછા વળતા એટલે હાડું હાડો તો હાલે બહાર નીકળો હાડું હાડું આવો શું હાડું હાડું કરો હા ફોન કર્યો તો બાઈક હતો બાઈક તો તમે આલ્યું નહીં મને तेरा क्या होगा कालिया કીધું મેં પહેલા ફોન કર્યો તો પણ એમને દવાખાનાની જરૂર હતી એટલે મેં ના, ના, આલ્યું હવે વાતે તમારે વાતે તમારે આવે ના, એવી ના, ના ગાળવાની હોય સંબંધ હાડું રાખવો જ નહીં તમારે નહીં આવો હા કીધું બોલો ને હાડું બોલો આવે તો ટોકા બોકા હાથ ભાગી નાખવા પડતો હવે આવાય ના દો ને આવતાય નહીં તો હવે આપજો